બનાસકાંઠા લોકસભાના ભાજપના ઉમેદવાર પરબતભાઈ પટેલે પોતાનું ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા લાખણી તાલુકાના સુપ્રસિદ્ધ મંદિર ગીડા હનુમાનજીના દર્શન કર્યા. લોકસભાની ચૂંટણી જાહેર થઈ છે ત્યારે બનાસકાંઠા સભા સીટના ભાજપના ઉમેદવાર પરબતભાઈ પટેલે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. જો કે આ પહેલા તેઓ લાખણી તાલુકાના ગીડા ગામે પ્રસિદ્ધ હનુમાનજીના શ્રીફળિયા મંદિરે દર્શન કરવા પહોંચ્યા હતા. પરબતભાઈએ ગેડા હનુમાનજીના દર્શન કરી મીડિયા સામે કહ્યું હતું કે મને મારા મત વિસ્તારના મતદારો પર પૂરો ભરોસો છે. મને જંગી મતોથી વિજય બનાવી નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા બનાસકાંઠામાંથી એક કમળ દિલ્હી સુધી પહોંચાડશે તેવો મને આત્મવિશ્વાસ છે. ઉલ્લેખનીય છે કે બનાસકાંઠાની લોકસભાની બેઠક પર ભાજપ અને કોંગ્રેસ દ્વારા બંને ચૌધરી સમાજના ઉમેદવારો મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. અને જ્યારે કોઈ પણ સારા કામની શરૂઆત થાય અને આ જનું તો લોકતાનું લોકશાહીનું પર્વ એવું લોકસભાના ચૂંટણીનું જ્યારે ફોજદારી ફોર્મ ભરવા જઈ રહ્યું છું ત્યારે શરૂઆતમાં જ કીધું કુળદેવીના દર્શન, મા ગાયત્રીના દર્શન અને જ્યાં ગેળા હનુમાન તે સમગ્ર પંથકમાં દર્શન કરે અહીં જ્યારે મોટો મેળો બનાવે ભરાય તેવા હનુમાનના દર્શન કરી રહ્યું છું. આજે ઉમેદવારી ફોર્મ ભરવાનું છે ત્યારે પ્રજાએ જે પહેલેથી નક્કી કર્યું છે કે આ વખતે દેશના લોકલાડીના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પહેલેથી વડાપ્રધાન તરીકે 2019માં સ્વીકારી લીધા. ગુજરાતની 26 બેઠક જ્યારે અમિત ભાઈ સાહેબથી ઉમેદવારી પત્ર ગાંધીનગરથી ભર્યું એમના નામની જાહેરાત થઈ ત્યારે જ પ્રજાએ નક્કી કર્યું કે ગુજરાતનું ભાવ લાગુ બની જાય. સામેના ઉમેદવાર છે એ તમારા સમાજના અને તમારા અંગત મિત્ર સમાજમાં તો ગયા વખતે પણ જોઈતાભાઈ હરિભાઈ બને લડ્યા અને જે મિત્રતાવાળી વાત જો જ્યારે રાજકારણમાં એવું હોય કે ક્યાંય ક્યાંય કયા પરિબળો એમને કામ કર્યા છે તો મને એમ હતું કે એમને એવું હતું હું કોંગ્રેસ ટીકીટ આપશે તો પણ લડવાનું નથી અને એટલા માટે એમણે તો ભાજપમાં દાવેદારી પણ કરી દીધી. કોંગ્રેસના તો એ સભ્ય પણ નહોતા પણ છતાં લોકો જ્યારે લડવાનું થાય કે લડે કોણે શું કરવા માટે કર્યું છે અને શું કરવા જેવું છે પ્રજા બીજો વર્ષોથી સારી રીતે જાણે છે અને પ્રજા એનો ન્યાય આપે. દિનેશ કાપડી સાથે રાજ ગજ્જર, લાઈવ ગુજરાત ન્યૂઝ, લાખણી.